सहनावतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै ॐ शान्ति शान्ति शान्तिः ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते ॐ शान्ति शान्ति शान्तिः श्रुतिस्मृतिपुराणानां करुणालयं नमामि भगवत्पादम् शंकरं लोकशंकरं शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वंदे भगवन्तो पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविहारिणे व्योमव्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। बृहदारण्यक उपनिषद में ग्रंथकार वाक्य समझाए राजे सो विभेद तस्मात एकाकी विभेदि। अब विराट ने भय लागे हो, क्यों भय लागे हो? आत्मा एव इदम अग्रासीत पुरुष विदः। तो प्रारंभ में एकमात्र आत्मा है तो जन आकार मनुष्य नो आकार है तो सह अनुवीक्ष्य नान्यत् आत्मना अपश्यत् एने चार बजे जो अने पोताना सिवा बीजा कोई ने जोया नहीं अने एने कारण सह विभेद। एक तो एने कोई को हूं आ हूं कहवाने कारण आवाज आवाज अंत कारण के एने सृष्टिना प्रारंभ में हूं एम कहू थे अत्यारे पण दरेक व्यक्ति पोताना हूं अहम ए प्रकार शब्द वापरे छे। वही सह अभिभेद ए विराट ने भय लाग्यो तस्मात एकाकी विभेदी तेथी आजे पण जारे जारे पण कोई एकलू होय त्यारे एने भय लागे छे। सहायम ईक्षान चक्रे क्षणभर माटे भय लाग्यो ए पछी ईक्षान चक्रे पछी ने विचार कर्या यद बदन्यन नास्ति कस्मान विभेमेति जो माया से अन्य कछु होय ज नहीं तो हूँ सेना बिहू छु तथैव अस्य भयं वियाय एक ज्ञान थे कि हूँ अद्वितीय छु अंधे रिया भय चाली गो कस्मादि अभेष्यत द्वितीया भयं भवति भीक तो क्या लागे पोताना स्वयं जो कहीं हो तो भीक लागे अद्वितीय मां कोई भय ने स्थान नहीं। आ वाक्य ग्रंथकार है छेल्ला त्रण श्लोक में समझायो 310 हमणा जे वांच्यो चार श्लोक में समझायो 309 95 पाना पर मृत्यु जब पुरुषाकार है विराड एकाग अवस्थित है अदृष्ट्वा पितरं भीतिम अगात बाल है अजने यथा मृत्यु जो है मृत्यु ने पुत्र पुरुषाकार है विराट पुरुष अर्थात मनुष्य आकार धरावना जो विराट से एकाकी अवस्थित है एकाकी से एकलो से अदृष्ट्वा पितरम एना पिता हिरण्य गर्भ तो समक्ष अंतर्धान थी गया पिता ने न जोया त्यारे
भीतिम अकात बाल अजने यथा, जो को बालक निर्जन प्रदेश में कोई ना हो तो भय पामते हुए थे विराट ने अपना भय था भय लागे क्षण क्षण भर माटे विचार्य विचार करो पश्चात सजहु भीतिम परहवान, परंतु ये परमपवान परहवान तो मनुष्य में श्रेष्ठ है विराट है, एक क्षण भर विचार करने इन भय चाली गया। ब्रह्म दृष्टिया स्वदृष्टिया च भेद दृष्टि अदर्शनात्, ब्रह्म दृष्टि थी आपने जो आलोचन करिए कि स्वदृष्टि थी आत्मदृष्टि थी आलोचन करिए कोई पड़े थे ब्रह्म दृष्टिया ब्रह्मनी दृष्टि थी जो हम आवे तो जो ब्रह्म मार्ग का भिन्न हो तो ब्रह्म पण ब्रह्म रहे नहीं। ब्रह्म એટલે કે જે અનંત છે અમર્યાદિત છે, પણ બ્રહ્મ કરતા હું જો માર્ગ કરતા બ્રહ્મ જુદું હોય તો બ્રહ્મ અમર્યાદિત ના રહે, અને તેથી બ્રહ્મને બ્રહ્મ હોવા માટે અદ્વિતીય હોવું જોઈએ। સ્વદૃષ્ટિયા છે આત્મા પણ માર્ગ કરતા અન્ય હોય તો આત્મા ના રહે, કઈ જડ બની જાય ને આત્મા ચેતન હોવો જોઈએ, એ બ્રહ્મ અપરિચ્છિન્ન હોવું જોઈએ। બ્રહ્મ શબ્દ બૃહદાત્મમાંથી બ્રહ્મ શબ્દ નિષ્પન્ન થયો, જેનો અર્થ અપરિચ્છિન્ન સર્વ મર્યાદાથી પર એવો થાય, અને આત્મા એટલે જે ચૈતન્ય છે। ભેદ દૃષ્ટિ અદર્શનાદ, આ રીતે ભેદ દૃષ્ટિ જયારે ચાલી ગઈ ત્યારે જાઓ ભીતિમ પ્રહપુમાન, એ પહેલા મનુષ્ય એટલે કે વિરાટે ભીતિ ભય છોડી દીધો, એનો ભય ચાલી ગયો। ભય ક્યારે હોય? સ્વાત્મન પ્રતિકૂલમ ભિન્નમ અન્યમ યદાધિયા, સ્વાત્મન પ્રતિકૂલમ બે વસ્તુ હોવી જોઈએ, ભિન્નમ કોઈ વસ્તુ પોતાના કરતા જુદી હોવી જોઈએ, સ્વાત્મન પ્રતિકૂલમ અને પોતાને પ્રતિકૂળ હોવી જોઈએ, અન્ય હોય પણ અનુકૂળ હોય તો ભય નથી, પ્રતિકૂળ હોય પણ પોતે જ હોય તો ભય નથી, અન્ય પણ હોવું જોઈએ પ્રતિકૂળ પણ હોવું જોઈએ। પ્રપદ્યતે તથા સર્વો ભયમેતિન સંશય, આ રીતે પોતાના કરતા અન્ય પ્રતિકૂળને જયારે કોઈ પ્રાપ્ત કરે ત્યારે કોઈનો પણ ભય થઈ શકે। જેમ એતામ યદા દેખ્યાત ન તદા ભયમાવ્રજેત, કોઈ પણ આ પ્રકારની કે ભાઈ અમારે અન્ય છે એ બુદ્ધિ જતી રહે કે પ્રતિકૂળ છે એ પ્રકારની બુદ્ધિ જતી રહે તો ભય નથી રહેતો। યથા તથૈવ તેજ રીતે ભગવાન વિરાટ નિર્ભયતામ અગાત, આ ભગવાન વિરાટ પણ નિર્ભયતાને પ્રાપ્ત થયા। હવે આ વાક્ય સમજાયું સુવિભેદ, આગળનું એક વાક્ય છે ચતુર્થ બ્રાહ્મણ ગતસ્ય સવૈ નૈવ રેમે ઇત્યાદે કંડિકા દ્વયસ્ય, એ ચતુર્થ બ્રાહ્મણમાં હજી એકલો જ છે ને વિરાટ, એક તો એકલો છે મને ભય લાગ્યો ચલો એમાં મુક્ત થયો, પછી આગળની કંડિકા આ બીજી કંડિકાનું વાક્ય હતું સુવિભેદ, ત્રીજી કંડિકાનું વાક્ય તો બધાએ બૃહદારણ્યક ઉપનિષદ ખરીદેલું છે બાય ધ વે, એટલે જો લાવશો તો ખબર પડશે કે હું કઈ વાત કરી રહ્યો છું। સવૈ નહી વરે ને, એક આત્માને ગમ્યું નહીં, ચેન ના પડ્યું, નહી વરે મે એને અંદર શૂન્યતા લાગવા માંડી, એ કહે છે તસ્માત એકાકી ન રમતે, એટલે આજે પણ કોઈ એકલો પડી ગયો હોય તો એને ચેન નથી પડતો, એને ગમતું નથી। સહ દ્વિતીયમ ઐચ્છત, એટલે વિરાટે પણ દ્વિતીયની બીજું કોઈ હોય તો સારો એ પ્રકારની ઈચ્છા કરી, આ કામ છે, પેલો ભય હતો આ કામ છે। સહ એતાવાન આસ યથા સ્ત્રી પુમાં સૌ સંપરિષ્વક્ત, તો એને કયા પ્રકારનું રૂપ એ બની ગયો
इन्हें आ विराट नव रूप जाए उत्पन्न करे नवी उपाधि उत्पन्न करे केवी उपाधि से दाना एक दा हो एना बे अर्धा फारचा हो ए प्रकार नहीं कहते एक छिपोली हो एना बे अर्धा हो ए प्रकार है स्त्री पुरुषे परस्पर आलिंगन करू हो जे प्रकार रूप हो ये प्रकार रूप आ विराट उत्पन्न करू कारण के एक तो इन्हे चैन न पड़ो इमम एव आत्मानं द्वेधा अपायत ततः पतिश्च पत्नी च अभवता मे पति एन पत्नी पैदा थया तस्माद् इदं अर्धभृगुलम् इव स्व इति स्माह याज्ञवल्क्यः इस याज्ञवल्क्य कहु छे के दान एक फाड़ आखा दान अर्धो भाग छे दा जैसे चणो जेम हो गमे ते एने बे भाग हो तो जे दान एक फाड़ आखा दान अर्धो भाग छे तस्मात् अयम आकाश स्त्रिया पूर्यते तो तेजी अब पुरुष पण मात्र अर्धिया जो छे स्त्री पण अर्धिया समान छे बन्ने वास्तवमां अपूर्ण छे एक बीजा वगर तेजी तस्माद् अयम आकाश स्त्रिया पूर्यते एव मतलब पुरुष नी जे शून्यता छे स्त्री वडे पुराय छे पूरी थी ताम समभवत ततः मनुष्य अजायंत पुरुष स्त्री सदे मैथुन कर मनुष्य जन्म साहुयम इक्षण चक्रे एम कहू के आ मनु ने शत्रुपा अब बनी गया विराट माथी तो शत्रुपा पे विचार कर कथनुं मा आत्मनेव जनयित्वा संभवति अरे मैंने पोताना शरीर में पैदा करी अने मारी साथे संभव करे एवं केम बनी सके हंत तिरो असानेति हूँ एनी तरफ पास अदृश्य थई जाईश टूंक मां लाओ संतायो अदृश्य थई जाओ सा गौ अभवत अंते थी ए शत्रु पाजे छे एक गाय बनी गई त्यारे ऋषभ इतर तेरे मनु जे छे ए ऋषभ बनी गयो अने एमांथी पछी ताम समेवा भवत तथा गाव अजायंत एमांथी गायो नो जन्म थयो वड़वा इतरा अभवत आ प्रकारे शत्रुपाए जुदा रूप लेवा माड्या पेली घोड़ी बनी गई तो आ घोड़ो बनी गया माथी घोड़ाओ पेली गधेड़ी बनी गई आ गधेड़ो बनी गया बधी गधेड़ा आ प्रकार खरी वाला प्राणी पैदा थया पेली बकरी बनी गई आ बकरो बनो पेली घेटी बनी गई आ घेटो बनो आ रीते उपनिषद समझा केवी रीते बकरा घेट आ बधा प्राणियों ટૂંકમાં જગતમાં જે જે પ્રાણીઓ કીડી સુધીના બધા છે પીપીલિકા તત્સર્વ આ સૃજત આ પ્રકારે પીપીલિકા અર્થાત કીડી સુધીના બધા જ જીવો છે બધા આ તો ઉત્પન્ન થયા તો આજે છે આજે મેં આખી કંડિકામાં છે એ હવે ગ્રંથકાર પછીના શ્લોકોમાં સમજાવે છે छप्पन मा पाना पर क्या है चतुर्थ ब्राह्मण गतस्य सवै नैवरेम इत्यादि कंडिकाद्वयस्य काम वैक्लव्य प्रतिपादकस्य असमाह तो चौथा ब्राह्मण नो सवै नैवरेम एक कंडिका वासे बीजी बे कंडिका हो जैसे बे कंडिका ने अंदर આ કામ અને કારણે કે વિકળતા મનુષ્યમાં આવે છે પ્રાણીમાં આવે છે એનું પ્રતિપાદન કરનારા જે અર્થ છે એ અર્થ આ બે કંડિકામાં આપેલો છે
એનો અર્થ આની અંદર આપે છે. તથા ભાઈ તો 313માં શ્લોકમાં કહે છે, તથાપી નૈવ કામિન સુખમન્વપી શૂન્ય એવ સમગ્રો ભૂ આકાશો વામ ભાગકઃ કામિનો યથા લોકે યુવતીનામ ભાવતઃ. ઓગણીસ શ્લોકોમાં સમજાવે બે કંડિકાઓ. આમ તો હિરણ્યગર્ભે વિરાટને આત્મજ્ઞાન પ્રદાન કર્યું હતું. જ્યારે આત્મજ્ઞાન હોય ત્યારે ભય પણ ના હોવો જોઈએ અને કામ પણ ના હોવો જોઈએ. યદા સર્વે પ્રભુચંદે કામા એ સુરદિષિતા. પણ જ્યાં સુધી જ્ઞાનમાં નિષ્ઠા જન્મે નથી ત્યાં સુધી આના કંઈ કંઈક અંશ રહી જાય. એમાંથી એ મુક્ત થઈ જાય પણ કઈ કઈક અંશ રહી જાય. પૂજ્ય સ્વામીજીની ભાષામાં કહીએ તો પેલી ટેન્જોર ડોલ, ટેન્જોર એવી ઢીંગળી હોય એનું નીચેનું પેલું શું કહેવાય, એનું નીચેનું પેટ બહુ મોટું હોય, માથું નાનું હોય, એમ વળી નમી જાય તો પાછી ઉભી થઈ જાય. જ્ઞાની પુરુષ પણ કદાચ નમી જાય, કદાચ કોઈ પ્રકારની વૃત્તિ જન્મે એવું લાગે ક્ષણ વર્ગે એને એનાથી પ્રભાવિત થઈ ગયો, વળી પાછો સીધો થઈ જાય, એટલે વળી પાછો પોતાના સ્વરૂપમાં એ પાછો આવી જાય. અહીં બતાવે છે કે યદ્યપિ વિદ્યા ભયમ નિવૃત્તમ, વિદ્યા અર્થાત આત્મજ્ઞાનને કારણે આત્માની અદ્વિતીયતાના જ્ઞાનને કારણે ભય તો નિવૃત્ત થઈ ગયો, તથાપિ તો પણ તસ્ય વિરાજ એ વિરાટનો કામિન હજી પણ એની કામના નિવૃત્ત થઈ નથી. આ વિરાટમાં કામના ક્યાંથી જન્મી? આપ જયારે કહોશો કે એને એના આત્મજ્ઞાન છે તો એનો કામના ક્યાંથી જન્મી? આ કઈ છે? અન્ય ઈચ્છા પ્રારબ્ધ સૃજ્ય પ્રાણી કરવશાદ. જેવી રીતે તૈત્રીય ઉપનિષદમાં વર્ણન આવે, શું કામ આવ્યા બહુશ્યામ, સૃષ્ટિના પ્રારંભમાં ઈશ્વરના આ કામના જન્મી, હું બહુ બની જાઉં. એ કામના કઈ કામના છે? જે બધા પ્રાણીઓનું સર્જન થવાનું છે એ બધા પ્રાણીઓની જે સામૂહિક ઈચ્છા છે એ ઈચ્છા ઈશ્વરની ઈચ્છાના રૂપમાં પ્રગટ થઈ. અંતે રીતે જે કામના સૃજ્ય પ્રાણી કરવશાદ, જે બધા પ્રાણીનું સર્જન થવાનું છે એ બધા પ્રાણીઓએ જન્મ તો લેવો જ પડે પોતાના કર્મને કારણે. તો પ્રલય અવસ્થાની અંદર બધા જ પ્રાણીઓ સુષુપ્તિ અવસ્થામાં છે, એમણે જન્મ લેવો અર્થાત અભિવ્યક્તિ અને જન્મ એટલે અભિવ્યક્તિ, એટલે પોતાના કર્મને કારણે આ બધા જીવોએ જુદી જુદી યોનિમાં જન્મ લેવાનો છે અને પોતાની ઈચ્છાઓ પૂરી કરવાની છે. એ બધી ઈચ્છાઓ એ સામૂહિક ઈચ્છા છે, એ સામૂહિક કામના છે, એ બધી આ વિરાટમાં કામનાના રૂપમાં અભિવ્યક્ત છે. સૃજ્ય પ્રાણી કર્મશાળ, જે બધા પ્રાણીઓનું સર્જન કરવાનું છે એ બધા પ્રાણીઓના કર્મને કારણે ઉત્પન્ન કામાત્મક દોષશાલીન, અને એને કારણે આ વિરાટમાં પણ કામના ઉત્પન્ન થઈ. તો અહીં આવી કામના રૂપી દોષ ધરાવનાર પણ એને કામિન કહેવામાં આવે. કામી એટલે કામના રૂપી દોષ ધરાવનાર એટલે કામી. તો વિરાટમાં પણ આ કામના રૂપી દોષ જન્મ્યો, કારણ કે જે બધા પ્રાણીઓનું સર્જન કરવાનું છે એમના કર્મને વસાદ જે કામનાઓ એમને પૂરી કરવાની છે એ બધી કામનાઓ વિરાટમાં કામના રૂપે જન્મી. પાદના એકમાં કહેવામાં આવે છે, લબ્ધાત્મ વિદ્યતાયાહ
उक्तत्वाद। आगे श्लोक निंदा 308 में कहो के हिरण्यगर्भ ने आत्मज्ञान आत्मविद्या प्रदान करी तो इनने तो आत्मविद्या प्राप्त थी से विराट ने कहू अमुष्य कामना अयोगे न तेरी कामना हो ही ना सके आत्मनिव आत्मना तुष्ट आत्मज्ञान एटले स्वयं आत्मा में रती तृप्ति संतुष्टि तृप्ति रजहादि यदा कामान जनद बद्धि कामनाओ दूर थई गई छे कामना अयोगेन अरति अयोगा अरति एटले चैन न पड़वू न गमवू आवी वस्तु ज्ञानी पुरुष में होय नहीं तो पछी केम एनामां कामना उत्पन्न थई कहेजे शिष्यारब शिष्यादि आरब्धस्य गुरुदेहादि प्रयोजकत्व वगैरह गुरु जन्म लेता हो जिनके वेद व्यास आदि शंकराचार्य कहो वेद व्यास आदि महापुरुष कहो जिन्हें जन्म लेवा जरूर जनाती ना थे तो कहे शिष्यादि आरब्धस्य शिष्यों वगैरह की इच्छा अन्य इच्छा प्रारब्ध ने कहवा अन्य इच्छा नु प्रारब्ध अन्य जे लोगो छे आमनामा इच्छा जन्मावता होय छे तो जेवी रीते गुरु जन्म लेता होय छे पोताना शिष्यों के भक्तो वगैरह की इच्छा पूरी करवा माटे अथवा एमनी इच्छा जेम के जे गुरुओ पासे जन्म लेवडावती होय छे श्रष्टव्य प्रारब्धस्य विराट काम्यादि प्रयोजकता संगच्छते जेवी रीते श्रष्टव्य प्रारब्धस्य जेनु सर्जन करवानुं छे ए बधा जीवोना प्रारब्ध विराट कामादि प्रयोजकता ए प्रारब्ध छे एमणे विराट मां कामना उत्पन्न करी विराट मां सृष्टिना प्रारंभ जे कामना हती ए आरब्ध हती कामिनः अणुअपि सुखम नैव अभूत आ विराट एकलो होवाने कारणे अने अणु स्वल्पमपि सुखम न अभूत एने जरा पण सुख ना थयो तने एकदम शून्यता सालती हती गुजराती में शून्य शब्द वापरे छे आमांथी आवे छे काम दोषेण सुखभान प्रतिबंधे जननीय द्वारमाह तो सुख तो आत्मा नो स्वरूप है खरेखर એટલે સુખ તો આપણને અનુભવવું જોઈએ તો આપણા સ્વરૂપભૂત સુખના અનુભવની અંદર પ્રતિબંધ કયો છે તો કે કામ દોષેણ આ કામરૂપી દોષ છે એ આપણા સુખની અભિવ્યક્તિમાં પ્રતિબંધ છે દ્વારમાહ એનું દ્વાર કહે શૂન્ય એવ સમગ્ર અભૂત આકાશો વામ ભાગ ગહ એને શૂન્યતા સાલતી હતી વામ ભાગ એની ડાબી બાજુનો આકાશ છે એ સમગ્ર આકાશ શૂન્ય બની ગયો યથા લોકે કામિનઃ કામકસ્ય યુવતીનામ અભાવે વામ ભાગ અવચ્છિન્નઃ સમગ્ર આકાશ શૂન્યતા ભાસતે યથા લોકે જીવિત આપણા જીવનની અંદર પણ કામિન એટલે કામુકસ્ય એ કામુક મનુષ્ય છે યુવતીના અભાવ હોય તે વખતે યુવતીનો અભાવ જો હોય તો વામ ભાગ અવચ્છિન્ન સમગ્ર આકાશ શૂન્યતા નહીં તો ત્યાં સુધી કોઈ એને એવું લાગે નહીં પણ હવે એને લાગે અરે આ બધું શૂન્યતા છે અને ડાયું બાજુનો આકાશ શૂન્ય લાગે તથા વિરાજો બી સ આકાશ શૂન્યતા મત અભૂત એટલે કહે છે શૂન્ય એવ સમગ્રભૂત આકાશો વામ ભાગ કામિનો યથાલોકે યુવતીનામ અભાવત જેવું આપણને આજકાલ જણાય છે તેવું જ એ વખતે પણ હતું તો જેવું હતું ત્યાં હતું એવું જ અત્યારે પણ છે એકત્ર અંશે શૂન્યતા અભિમાનજનકમ સર્વ કામનાસુ પ્રસિદ્ધમ દરેક કામનામાં માણસને પોતાનો એક અંશ શૂન્ય લાગે છે એટલે પેલી પૂર્ણતા લાગે નહીં કામનો અર્થ છે આંતરિક અપૂર્ણતા
ખૂણા તેથી પોતાનો એક ભાગ છે એ જ આપણે શૂન્ય લાગે. એકત્ર અંશે શૂન્યતા અભિમાનદાયકમ, પોતાને એક અંશમાં શૂન્યતાનું અભિમાન, શૂન્યનો ખ્યાલ જન્માવનાર, સર્વ કામના સુપ્રસિદ્ધમ, બધા પ્રકારની કામનામાં મનુષ્યને પોતાનો એક અંશ છે એ શૂન્ય જણાતો હોય છે. યથા પશુકામ ગૃહાંગણાત્મક આકાશમ શૂન્યમ મન્યતે, જેમ પશુની ઈચ્છાવાળાને પોતાના ઘરનું આંગણું ખાલી લાગે, ત્યાં આગળ પશુ બાંધેલું હોય, ગાય બાંધેલી હોય કે ભેંસ, પોતાને બરોબર લાગે, જેની પાસે પશુ નથી અને પોતાના ઘરનું આંગણું સૂનું લાગે, સૂનું લાગે. પુત્ર કામ અંકાકાશમ, પુત્રની ઈચ્છા ધરાવનારને, સંતાનની ઈચ્છા ધરાવનારને પોતાનો ખોળો જે છે ખાલી લાગે. ધન કામ કોષ આકાશમ, ધનની કામના છે એને પોતાનો કોષ ખાલી લાગે. એવું અન્યત્ર આપે, આમ જે કોઈ જયારે પણ કામના હોય ત્યારે આપણે એક અંશ આપણે ખાલી લાગે. નિષ્કામસ્તુ પૂર્ણમેવ આત્માના મન્યતે બોધ્યમિતિ, નિષ્કામ છે એ તો જાણે કે પોતાને પૂર્ણ માને છે, જાણે છે, એને પૂર્ણતા અનુભવ થાય છે પોતાના વિશે. એટલે પોતાના વિશે પૂર્ણતાનો અનુભવ થતા કારણે જ્ઞાની પુરુષમાં કોઈ કામના નથી. પોતાના વિશે અપૂર્ણતાનો ઉણપ અનુભવ થતો હોય એટલે ક્યાંક ને ક્યાંક ખાલીપણું લાગે, ક્યાંક ક્યાંક સૂનું લાગે. શૂન્યતા કહો, સૂનું કહો, ખાલીપણું કહો, આવું લાગે. વિરાટને પણ લાગ્યું કે પોતાની ડાબી બાજુનું આકાશ અત્યંત ખાલી છે. અંતેથી બીજા શ્લોકમાં કહે છે, કંદર્પ સર્પ સંદષ્ટઃ વિરાડે તદ ચિંતયત, સ્રક્ષ્યામ્યન્યમહં દેહમ આત્મનઃ સુખકારણમ અયમ સર્વાત્મકો દેહઃ ભોક્તુમ ભોગાન્ન ચક્ષમઃ. કંદર્વ સર્વ સંદષ્ટઃ, કંદર્વ રૂપી સર્પથી જેને ડંખ, કંદર્વી સર્પ જેને ડંખ માર્યો છે, કંદર્વ કામ તદરૂપેણ સર્પેણ સંદષ્ટઃ. તો કંદર્વ અર્થાત કામ રૂપી સાપથી, સાપે જેને સાપનો ડંખ જેને વાગેલો છે, શૂન્યતયા અભિમાનાત્મકેન તદ વિશેષણ વ્યાપ્ત હેતિ આવત. ટૂંકમાં આ કામદેવ જયારે ડંખ મારે એટલે શું, માણસ ને શૂન્યતાનો ખ્યાલ આવે, બસ બીજું કાંઈ નહીં, શૂનું લાગે છે, બધું ગમતું નથી, ચેન નથી પડતો. શૂન્યતયા અભિમાનાત્મકેન તદ વિશેષણ વ્યાપ્ત હૈ, વિશેષ પ્રકારની કામનાથી વિશેષ પ્રકારની શૂન્યતાનો ખાલીપણાનો અનુભવ થાય. કંદર્પ સર્પ સંદષ્ટ વિરાટ એતત અચિંતયત, એ પ્રકારનો વિરાટ જેને કામના કામરૂપી સાપનો ડંખ લાગ્યો છે એ વિરાટ આ પ્રકારે ચિંતન કરવા લાગ્યો. એતત કેમ, કયા પ્રકારનું ચિંતન કરવા લાગ્યો? અયમ સર્વાત્મકો દેહ ભોક્તુમ ભોગાન્ન ચક્ષમ, આ મારો સર્વાત્મક દેહ છે, હું સર્વનો આત્મા છું, સર્વત્ર વ્યાપ્ત છું. આ સર્વ વ્યાપક જે દેહ છે એ ભોગને ભોગવવા માટે સક્ષમ નથી. સર્વનો આત્મા જે છે ને એ ભોગને ભોગવવા માટે સક્ષમ એટલા માટે નથી કે ભોગ્ય વિષય એના કદાચ જુદો નથી. કોઈ પણ વ્યક્તિ કશીક વસ્તુ ક્યારે ભોગવી શકે, જેને ભોગવવાનો છે એ વિષય એના કદાચ જુદો હોય. તો પોતે ભોગતા હોય એ ભોગ્ય હોય તો બંને વચ્ચે ભોગ આ પ્રકારનો સંબંધ હોય શકે. પણ એ તો વિરાટ એક જ છે, સર્વ વ્યાપક છે, સર્વનો આત્મા છે. એમ સર્વાત્મકો દેહ,
अत्यारे विराट कैसे क्या मारो शुरुआत में देह छे ये भोगान भोग तुम नच क्षम ये भोग ने भोगवा माटे सक्षम नथी। अस्य व्यापक देहस्य भोग अक्षमत्वात् तब पाद नंबर बे छे व्यापक बुद्धि काले भोग अभाव भोगाय परिच्छेद स्वीकार अपेक्षित अनेन अदर्शे। टूंकमां विराडे पण कशीक वस्तुनो भोगवा माटे पोतानो परिच्छिन्नता मर्यादितपणा छे एनो ख्याल जन्मावो पड़े। हूँ व्यापक छू सर्वनात्मा छु एवो ख्याल विराट धरावतो होय तो एनामां भोग होय शक्य नथी। अंतेथी भोगाय परिच्छेद स्वीकार है भोग माटे परिच्छेद मर्यादा ना स्वीकार से अपेक्षित से अनावड़े कहवा मारू। टूंक में अनावड़े ग्रंथकार कही रहा है कि कशी वस्तु ने भोगवा माटे पोते पण परिच्छिन्न मर्यादा मर्यादित हो जाइए भोगता हो जाइए ये भोग्य विषय हो जाइए। आ भोगता भोग्य संबंध हो तो भोगता बाकी भोग पण भोगता में आवी जता तो कोण कोण भोग એટલે કહે છે કે સ્રક્ષામિ અન્યમહં દેહં આત્મનઃ સુખકારણં તત સમર્થં દેહાંતરં સ્રક્ષામઃ મને સુખ આપે એવું એક બીજો દેહ છે એનું હું સર્જન કરીશ। એટલે વિરાટે વિચાર કર્યો કે હું બીજા દેહનું સર્જન કરીશ એ કેવો દેહ છે જે મને સુખ આપવા માટે સમર્થ હોય એ પ્રકારના દેહનું સર્જન કરીશ। तो परिच्छिन्न देह सृष्टि ही परिच्छिन्न अर्थात मर्यादे ही सृष्टि करे छे वादा समझावे छे। इतला ज माटे पहला मनु नु सर्जन थयु उपनिषद में एवं कहू शत्रुपा आ मनु शत्रुपा रूपिया देह नु सर्जन थयु त्या दृष्टांत आपवामां आव्यो के कोई दा होय एटले कोई शुं के दाणो होय कठोर होय कठोर कठोर ना जेम बे भाग होय બે અડધિયા હોય એવી રીતના દેહનું સર્જન થયું એક અડધિયું મનુ બીજું અડધિયું શત્રુપા અને બે થાય તો જ મનુષ્ય ટૂંકમાં ઉપનિષદ બહુ સ્પષ્ટ છે કે તો જ ખરેખર તો પૂર્ણતા હોય જો આ બે અડધિયા ભેગા હોય બાકી બંને અધૂરા છે। એટલા જ માટે જગતની અંદર ઈશ્વરે એ પ્રકારની રચના કરેલી છે કે પુરુષ અને સ્ત્રીનું જયારે મિલન થાય ત્યારે જ એકતાનો અનુભવ થાય ત્યારે પૂર્ણતાનો અનુભવ થાય। તો આ પ્રકારે મનુ અને શત્રુપાના દેહનું સર્જન થયું જે ઉદાહરણને કહેવામાં આવ્યું એ વાત અહીંયા કહે છે। ઇતિ સંચિંત્ય ભગવાન પ્રાણી કર્મ પ્રચોદિતઃ पंच बाण प्रभिन्नांग देहमन्यमथा सृजत। यदि संचिंत्य आ प्रकार चिंतन करे भगवान प्राणी कर्म आ ध्यान रखवानी जरूरत प्राणी कर्म प्रचोदित આ બધું ચિંતન જે વિરાટમાં ચાલી રહ્યું છે એ બીજા બધા પ્રાણીઓના કર્મથી પ્રેરાયેલું છે। પ્રાણીના કર્મમાંથી પ્રચોદિત ભગવાન જેનું સર્જન કરવાનું છે બધા પ્રાણીના જે કર્મ છે એ કર્મ હવે પોતાની જાતને વ્યક્ત કરવા માટે તૈયાર થઈ ગયા છે। જે બીજ આપણે રોપ્યું હોય જમીનની અંદર કેટલોક સમય જમીનમાં રહે અને પછી એમાંથી અંકુર ફૂટવા તૈયાર થઈ ગયો હોય તેમ પ્રલય કાળ દરમિયાન બધા જીવોના કર્મ છે કર્મ સુષુપ્ત હતા અને હવે એ પોતાની જાતને અભિવ્યક્ત કરવા તૈયાર થઈ ગયા છે અને તેથી એ બધા જ કર્મ જે છે એ બધા પ્રાણીઓના બધા પ્રારબ્ધ કર્મ છે એ વિરાટમાં આ પ્રકારના ચિંતનની પ્રેરણા કરે છે। પ્રાણીનામ કર્મ ભી પ્રચોદિત પ્રાણી કર્મ પ્રચોદિત ભગવાન વિરાટ દેહમ અન્યમ અથ અસૃજ ભગવાન
अन्यम देहम असृजत, हमने बिना देह नु सर्जन कर्यो। पोतानो देह जेवो छे ए तो भोग माटे सक्षम नथी, पण भोग माटे सक्षम होय वो बिना देह नु सर्जन कर्यो। कीधु छो भगवान, आ भगवान छे विराट छे केवा प्रकार ना छे, पंच बाण प्रभिन्नांग है। पंच बाण एटले कामदेव, एने पांच बाण छे, एना बधा बाण तो फूल ना बनेला छे। ए दरेक बाण जे छे एक एक अवस्था बतावे छे, बीजू काई नथी। तो पंच बाण एने काम एने विद्धमनाहा, पंच बाण प्रभिन्नांग है। जेनु मन छे आ पंच बाण कामदेव थी विधाई गयेलु छे, એવા કામદેવે એવા વિરાટે અન્ય દેહનું સર્જન કર્યું। ત્યાં ત્રીજી પાદનો છે, અતઃ એવ યસ શરીરમ અસૃજત તદપિ કામના પૂર્ણમ ઇતિ ભાવઃ। કામ કારણે કે કામનાથી પ્રેરાયેલા આ વિરાટે સર્જન કર્યું, માટે જે દેહનું સર્જન થયું એ પણ કામનાથી પ્રેરાયેલો, કામનાથી પૂર્ણ જ હતો। કામના કારણ જેવું હોય તેવું જ કાર્ય હોય, કારણ કે કામનાથી પ્રેરાયેલા વિરાટ સર્જન કર્યું, માટે એ નવા દેહ પણ કામનાથી પૂર્ણ હતો। આકાશ કહે છે, વિરાટ જન યત સત્ય સંકલ્પ શુક્તિ કાપુટમ यादृशं तादृशं देहं स्त्री पुंसात्मकमीश्वरः। विराट सत्य संकल्पः, ईश्वरत्वात् सत्य संकल्प विराट, ईश्वर से माटे विराट के वजह सत्य संकल्प है। जे को संकल्प जन्म है या तरतक पूर्ण था है। यादृशम शुक्ति का पुटम, शुक्ति कयो हो संपुटम मिलितयो हो आकाश विशेषो भवति। बे शुक्ति का हो, बे छिपोली हो, ए मळेली हो। आम तो छिपोली अर्धेड़ी हो जाए, पर बे छिपोली मळेली हो, ए दरेक ने संपुट कहवामां आवे। શુક્ત કયો હો સંપુટમ મિલિતયો હો, બંનેના પુટ જે છે એ મળેલા હોય। આકાર વિશેષો ભવતી, એનો આકાર કેવો હોય? બે છિપોલી મળેલી હોય ત્યારે આકાર કેવો હોય? તાદૃશમ દેહમ અજનેત, એ પ્રકારના દેહનું આ વિરાટે સર્જન કર્યું। કારણ કે ભગવાન છે, સત્ય સંકલ્પ છે, અને માટે જે સંકલ્પ કરે એ સત્ય બની જાય। એ દેહ ભાઈ કેવો હતો? पुनः कीदृशं देहं, वे क्या प्रकार देह तो? स्त्री पुंसात्मकं संसक्त स्त्री पुरुष रूपम इत्यर्थ इति। स्त्री पुरुषात्मक देह नु सर्जन करियो, संसक्त एक संसक्त हो प्रकार है, स्त्री नु पुरुष जे हो ये प्रकार देह नु सर्जन करियो। शुक्ति का पुटम, पुट शब्द से टूपधत्वात् पुंस्त्वारहस्य, આમ તો પુટ શબ્દ પુલ્લિંગ હોવો જોઈએ, નપુંસકે બી પ્રયોગ દૃશ્યતે, એ પુટ શબ્દનો નપુંસકમાં પણ પ્રયોગ જણાય છે, દેખાય છે। યથા ભાગવતે શ્રીમદ ભાગવતમાં, બેલે બતોરુક્રમ વિક્રમાન્ય ન શૃણવતઃ કર્ણપુટે નરસ્ય ઇતિ। કર્ણપુટે કહેવામાં આવે, પુટમ પુટે પુટા નહીં, એટલે આ પુટ શબ્દને નાન્યતર જાતિમાં વાપરવામાં આવ્યો। જો પુટ શબ્દ સામાન્ય રીતે પુલ્લિંગમાં છે, ઉરુક્રમ વિક્રમાન્ય ન શૃણવતઃ નરસ્ય કર્ણપુટે બિલે, બતા ભગવાન ઉરુક્રમ એટલે વિષ્ણુ, એના વિક્રમાની વિક્રમાન્ય ન શૃણવતઃ, એના એના પરાક્રમનું જે શ્રવણ નથી કરતા, એ કાન કેવા છે? વાસ્તવમાં પેલા બિલે એટલે કે સાપના દર સમાન છે, સાપના દર ઉંદરના દર સમાન જ છે।
इति अतएव उक्तम लिंगम अशिष्यम इत्यादि। त्या पाणिनि में क्या मांगे क्या लिंग से नहीं अभी भी महान व्यवस्था ना थी क्या अमुक लिंग हाउज जो है न जो जो ये व्यवस्था न कही सका है। कहा के ने जिनके भी पत्नी पत्नी तो स्त्रीलिंग से ने सता दाराहा ये तो पुल्लिंग शब्द से वो बच्चे मित्र तो पुल्लिंग होते हैं मित्रम रूप में हो गई सौ सौ टका नियम ना थी कि वस्तु फेमिनिन स्त्री हो एटले माटे एनो शब्द पर स्त्रीलिंग ज होवो जोईए वगैरह जी हो तो आ तो अहीं विद्वत्ता नु प्रदर्शन थयु पण अहीं आगळ सूत्रिकापुटम तो बे छिपोली छे ए बे ने भेगी करवामां आवे जी प्रकारनो आकार हो एवो स्त्री पुरुषनो आकारनो आ देह जे छे ए विराट सर्जो। विराजा सृष्टेशु उक्त देह प्रभृत देहेशु ईश्वर हिरण्यगर विराजां त्रयाणां समष्टितया तादात्म्यं बोध्यमिद्वक्तुम्। विराट जी सर्जा आ देह थी मायने अनेक देह सर्जा विराट विराटे सौथी पहला तो आ देह सर्जो स्त्री पुरुष नो जेने अपने आदि स्त्री पुरुष कही आदि युगल मनु शत्रुपा इसे आदि युगल बोलो वाय बोलो एडम नी युग के मनु शत्रुपा के पर एले एवी जातना ख्याल कंसेप्ट के ख्याल बधे होय तो छे पेलो को एने ओरिजिनल सिन के आ रीते स्त्री पुरुष नो मिलन थयो ए बहु पाप मोटो लागे अंते जी एवा एवी रीते जेनो जन्म थयो बधाय पापी लोगो छे। क्रिश्चियन लोग एम के कि बद्धा जन्म्या बद्धा मनुष्य पापी छे ओरिजिनल सीन ओरिजिनल એટલે આદિ આદિ કાળનો જે પાપ છે લઈને બધા આવ્યા છે એટલે આપણે શું કહીએ અનાદિ અવિદ્યા બધા લોકો પાપનો અર્થ પાપ જ કરતા હોય એમ કરીને લોકોને પાપી કહે છે એ રીતે લોકોમાં ક્રિશ્ચન લોકોમાં એક પ્રકારની ગ્રંથિ જન્મે એમાં પાપી છે પણ ખરેખર પાપ શબ્દનો અર્થ અવિદ્યા કરવામાં આવે તો બરાબર બધું બરાબર છે એટલે આપણી કથાઓ છે કથાઓને જો એને એનું પ્રતિકાત્મક રીતે સમજવામાં આવે તો કે બહુ મુશ્કેલ નથી પડતી। વિરાટ સૃષ્ટિષુ ઉક્ત દેહ પ્રવૃત્ત દેહેશુ વિરાટે જેનું સર્જન કર્યું આ દેહ મનુષ્ય રૂપાનો એક દેહમાંથી માળીને પછી આપણે જોઈશું બધા દેહનું સર્જન થયું કીડી સુધી જેટલા પ્રાણી બધા દેહનું સર્જન થયું ગાય ને ઘોડો ને આંતે બધા જ એ બધા જ દેહોની અંદર ઈશ્વર હિરણ્ય ગર્ભ વિરાજામ ત્રયાણામ સમષ્ટિત તાદાત્મ્યમ એ બધા દેહોની અંદર ઈશ્વર હિરણ્ય ગર્ભ અને વિરાટ આ બધા હાજર છે। વિરાટ જે છે એ સમષ્ટિ સ્થૂળ શરીર છે હિરણ્ય ગર્ભ છે સમષ્ટિ સૂક્ષ્મ શરીર છે ઈશ્વર સમષ્ટિ કારણ શરીર તો સમષ્ટિ સ્થૂળ શરીરમાંથી આ સ્થૂળ શરીર સર્જાયા સમષ્ટિ સૂક્ષ્મ શરીરમાંથી આ સૂક્ષ્મ શરીર સર્જાયા સમષ્ટિ કારણ શરીરમાંથી આ કારણ સર્જાયા એટલે ત્રણેય ત્રણ બધે હાજર છે એ કહેવા માંગે છે કારણ કે વિરાટ કોને કહેવાય સર્વ સ્થૂળ શરીરમાં તાદાત્મ્ય ધરાવનાર તે દરેક દરેક શરીરમાં તાદાત્મ્ય ધરાવનાર વિરાટ છે તેમ હિરણ્ય ગર્ભ સર્વ સૂક્ષ્મ શરીરમાં તાદાત્મ્ય ધરાવનાર તેમ ઈશ્વર એટલે સર્વ કારણ શરીરમાં તાદાત્મ્ય ધરાવનાર ઈશ્વર હિરણ્ય ગર્ભ વિરાજામ ત્રયાણામ સમષ્ટિતા તાદાત્મ બોધ્યમ એટલે એ ત્રણેય સમષ્ટિ હોવાને કારણે આ ત્રણેય ત્રણ તાદાત્મ્ય આ બધા જ પ્રાણીઓમાં છે ઇતિ વક્તુમ હિરણ્ય ગર્ભ વિરાજો તાવત આહ એ કહેવામાં આવે ગ્રંથકાર કેવી રીતે બધા જ પ્રાણીઓમાં આ ત્રણેય ત્રણનું તાદાત્મ્ય હોય છે એ કહેવા માટે પહેલા હિરણ્ય ગર્ભ વિરાટનું તાદાત્મ્ય કેમ હોય છે એ પછીના શ્લોકમાં કહે છે 370માં શ્લોકમાં।
हिरण्यगर्भो देहोऽयम् विराट् वा सर्वदेहभृत एतौ स्त्री पुरुषावेतौ एतावेव नपुंसकम् एतौ नाना शरीराणि स्थावराणि चराणि च हिरण्यगर्भः देहः अयम् अयम् स्त्रीपुंसात्मकः देहः आज विराट शत्रुपानो स्त्रीपुंसात्मक ये देह में स्त्री यानी पुरुष बनने हाजिर था स्त्रीपुंसात्मक देह है। हिरण्यगर्भ रूपः विराट रूपो विच मन्तव्यः अयम् देहः हिरण्यगर्भः विराट वा उपमा इन्हें कौन देह कहवा तो हिरण्यगर्भ रूपा देह चेमण कहवा है कि विराट रूप पण कहवा कि कोई पण स्थूल देह सूक्ष्म देह वगैरह होय ना सके ने स्थूल ने सूक्ष्म देह कारण वगैरह पण ना होय सके ने दरेक दरेक उपाधि में स्थूल सूक्ष्म कारण आ त्रणे देह विद्यमान होय छे स्थूल अंश छे विराट सूक्ष्म अंश छे हिरण्यगर्भ कारण अंश छे ईश्वर अंदर भी हम कहवाय कि भाई आ हिरण्यगर्भ रूपा देह छे कि विराट रूपा देह छे ये प्रकार है मंतव्य है मान सकाय वा शब्द है समुच्चय हिरण्यगर्भ अने विराट रूपा देह छे उभयो हो सर्वदेह भृतत्वा सर्वदेह भृत्वाद कारण क्या हिरण्यगर्भ विराट बद्धा देह ने धारण करना रहा है हिरण्य गर्भ एटले सूत्र एटले सूत्र जेवी रीते माळा फूल ने धारण करे मई सर्वमिदं प्रोतम सूत्रे मणिगणा एव सूत्रमां बधा मणिना समूह जेवी रीते प्रोत थयेला होय परोवाला तेवी रीते आ सूत्र आत्मा हिरण्य गर्भ बधाज ने धारण करना छे अंतर्यामी रूपे हिरण्य गर्भ बधाज सूदेहमां हाजर छे अंतर्यामी छे ए हिरण्य गर्भ छे અને આ બહારનો જે શું દેહ છે એ વિરાટ છે અસ્થ છે સ્થૂળ સૂક્ષ્મ સમુદાયાત્મકત્વાદી ભાવ આ દેહ જે છે એ સર્જવામાં આવે ને મનુષ્ય રૂપા એમાંથી બધા દેહ સર્જાયેલા છે એ છે હિરણ્યગર્ભનો વિરાટનો દેહ છે અને એમાંથી સ્થૂળ સૂક્ષ્મ સમુદાયાત્મકત્વાદ બધા સ્થૂળ દેહ નો સમુદાય અને સૂક્ષ્મ દેહ નો સમુદાય એમાંથી ઉત્પન્ન થયેલો છે અંતેથી બધા જ દેહ એમાં રહેલા છે અંતેથી હિરણ્યગર્ભ વિરાટ પણ બધા જ દેહમાં રહેલા છે વયો સર્વદેહ વૃત્તો અભિનય આ હિરણ્યગર્ભ વિરાટ બધા દેહને ધારણ કરનાર છે કઈ રીતે કે છે એતૌ સ્ત્રી પુરુષૌ એતૌ એતૌ એવ નપુંસકમ આ સ્ત્રી પુરુષ જે છે એ પણ બે જ છે હિરણ્યગર્ભ અને વિરાટ એ નપુંસક રહે છે એ પણ હિરણ્યગર્ભ વિરાટ જ છે એતૌ નાના શરીરાણી બધા નાના અનેક પ્રકારના શરીર છે એ આ બે જ છે સ્થાવરાણી ચરાણી છે સ્થાવર હોય જંગમ હોય જગી દેહ હોય બધા આ હિરણ્યગર્ભ અને વિરાટ જ છે એટલે કદાચ આપણે બહુ નોંધ ના લઈએ એટલા માટે અભિનય કર્યો સ્પષ્ટ જણાવ્યું કે આ બધું એ જ છે ધ્યાનમાં રાખો કે જે કઈ સ્ત્રી પુરુષ છે બધામાં હિરણ્યગર્ભ વિરાટ જ છે જે કઈ સ્થાવર નિગમ છે પણ વિરાટ જ છે નપુંસક બધું વિરાટ જ છે એ તો હિરણ્યગર્ભ વિરાજ સ્ત્રી સ્ત્રી પુરુષો સ્ત્રી લોકે આવ સ્ત્રી છે એટલે સ્ત્રી લોકે યાવ સ્ત્રી શરીરમ તદેતન્મયમ આ દુનિયામાં સ્ત્રી શરીર માત્ર મનુષ્ય જ નહીં બધા પ્રાણીઓમાં જે સ્ત્રી શરીર છે એ બધું જે છે એ બધું હિરણ્યગર્ભ અને વિરાટમય છે એ ટૂંકમાં
જે કોઈ જગ્યાએ સ્ત્રી શરીર છે ત્યાં આગળ હિરણ્યગર્ભ અને વિરાટ વિદ્યમાન છે. પુરુષો વા પુરુષ શરીર અભી તન્મયમ, તેમ દુનિયામાં જે કોઈ પુરુષ શરીર છે બધા જ પ્રકારના એમાં પણ આ બંને હાજર છે, હિરણ્યગર્ભ અને વિરાટ. નપુંસક શરીર અભી તન્મયમ, એ નપુંસક શરીર છે બધી જ જાતિમાં, એ પણ આમાં હિરણ્યગર્ભ વિરાટમય છે. તથા એ તો એવા સ્થાવરાદિ રૂપાણી રૂપવિધિ, તેવી રીતે નાના શરીર બધા દેહ સ્થાવરાણી ચરાણી છે. સ્થાવર એટલે સ્થિર, ચર એટલે જંગમ, ચરાયમાન. તો ચર અને અચર જે કઈ છે એ બધામાં બે છે, તો બે ના જ આ એ બધા જ આ બેના જ બનેલા છે. ત્રણામ તદા, આ ત્રણે ત્રણ એમાં છે એ વાત હવે કહે છે. હિરણ્યગર્ભ સર્વેષાં સૂક્ષ્મં દેહમુદારતઃ વિરાટ સ્થૂલં ચ વિદ્વદ્ભિઃ તૃતીયં કારણં સ્મૃતમ. હિરણ્યગર્ભ સર્વેષાં સૂક્ષ્મં દેહમ ઉદાહૃતઃ વિરાટ સ્થૂલં ચ વિદ્વદ્ભિઃ તૃતીયં કારણં સ્મૃતમ. વિદ્વદ્ભિઃ, વિદ્વાન શું કહે છે? સર્વેષાં હિરણ્યગર્ભ સર્વેષાં સૂક્ષ્મં દેહમ ઉદાહૃતઃ, તો વિદ્વાનો કહે છે કે સર્વ પ્રાણીનાં સમષ્ટિ સૂક્ષ્મ રૂપો હિરણ્યગર્ભ, બધા પ્રાણીઓમાં જે સૂક્ષ્મ શરીર છે એ હિરણ્યગર્ભ છે. હિરણ્યગર્ભ છે એ બધા જ પ્રાણીઓમાં સૂક્ષ્મ શરીર રૂપે વિદ્યમાન છે. વિરાટ સ્થૂલમ છે, આ વિરાટ છે બધા જ પ્રાણીઓમાં સ્થૂળ દેહ રૂપે વિદ્યમાન છે. સ્થૂળ સમષ્ટિ રૂપ વિરાટ. તૃતીયમ સમષ્ટિ શરીરમ તો કારણોપાધિકમ ઈશ્વરૂપમ ઇત્યર્થ. તૃતીયમ કારણમ સ્મૃતમ, તૃતીય છે એ કારણરૂપ, અજ્ઞાન કારણ છે. અજ્ઞાન જન્મેલી બધી વાસનાઓ વગેરે કારણ શરીર કહેવાય છે. અવિદ્યા અને સાથે સાથે અવિદ્યા કામ કર્મ આ બધાની જે સૂક્ષ્મ અવસ્થા છે એ બધું કારણ શરીર અંતર્ગત છે. એટલી અવિદ્યા નહીં પણ અવિદ્યા એટલે આવરણ અને વિક્ષેપ રૂપી અવિદ્યા. તો અવિદ્યા એટલે આવરણ અને વિક્ષેપ એટલે કામ અને કર્મ, આ બધાની સૂક્ષ્મ અવસ્થા એની વાસના કહેવાય. તો અથવા એને સંસ્કાર કહો, એ બધું છે કારણ શરીર, જે ખરેખર તો જન્મ માટે કારણભૂત છે. ટૂંકમાં સૂક્ષ્મ અને સ્થૂળ શરીરને ની રચના કરવાનું કારણ ક્યાં છે? અવિદ્યા તો કારણ ખરી, પણ અવિદ્યા જ્યારે આ કામ અને કર્મના રૂપમાં પ્રગટ થાય ત્યારે અવિદ્યામાંથી અધૂરાપણો હોય છે ને, નહીં વરે મેં એને રૂચ્યું નહીં, એને ગમ્યું નહીં, આવું જયારે થાય ત્યારે કામના જન્મે, ત્યારે એમાંથી કર્મ જન્મે, એમાંથી કર્મફળ જન્મે. એટલે બધા માટે આપણે એ બધી સૂક્ષ્મ અવસ્થા છે એ આ સૃષ્ટિના રૂપમાં વ્યક્ત થતી હોય, એટલે એને કારણ શરીર કહેવામાં આવે. તો સમષ્ટિ કારણ શરીરને ઈશ્વર કહેવામાં આવે છે. તૃતીયમ કારણમ સ્મૃતમ, તૃતીયમ સમષ્ટિ શરીરમ તો કારણોપાધિક ઈશ્વર રૂપમ. આ દરેકમાં ત્રણે ત્રણ હાજર છે, સ્થૂળ શરીર રૂપે વિરાટ, સૂક્ષ્મ શરીર રૂપે હિરણ્યગર્ભ અને કારણ રૂપે ઈશ્વર. આ તો જાણે કે પ્રસંગોપાત કહેવામાં આવ્યું, વળી પાછી આપણી કથા ચાલુ રાખીએ. ઉત્તમ શરીરમ તો સમષ્ટે વિરાજ દેહાંતરત્વ, પણ આપણે જે દેહની વાત કરી મનુષ્યતરૂપા, જે બે પેલી છીપોરીના અડધા ભાગ ભેગા થયેલા હોય એ પ્રકાર હતું. ઉત્તમ શરીરમ તો સમષ્ટે વિરાજ દેહાંતરત્વ, વિરાટ જે સમષ્ટિ છે એનો જ બીજો દેહ છે.
આવળી વિરાટ નો દેહ તો વિરાટ રહ્યો છે, વિરાટ નો દેહ તો સમષ્ટિ રૂપ રહ્યો છે, તો ઉપરાંત એક નવો દેહ સર્જવામાં આવે જેમાં પરિચ્છિન્નપણો મર્યાદિતપણો છે, જેથી ત્યાં ભોગ શક્ય બને. એ વિરાટ નો જ બીજો દેહ છે જે ભોગને ક્ષમ એટલે ભોગ માટેની ક્ષમતા ધરાવનારો બીજો દેહ વિરાટ જ ઉત્પન્ન થયો. ઉક્તમ શરીરમ તો સમષ્ટે વિરાજ દેહાંતરત્વા, વિરાટ જે સમષ્ટિ છે એનો દેહાંતર નો બીજો દેહ છે. કયો બીજો દેહ? આ મનુ અને શત્રુપાના રૂપનો. સમષ્ટિ કોટો એવો એ પાછું આપણી દ્રષ્ટિએ તો સમષ્ટિ જ ગણવો જોઈએ, એ મનુ શત્રુપાનો દેહ પણ આમ તો સમષ્ટિ જ ગણાય, વિરાટ દ્રષ્ટિએ વ્યષ્ટિ ગણાય, પણ આપણી દ્રષ્ટિએ સમષ્ટિ ગણાય. એટલે કહે છે કે સમષ્ટિ કોટો એવા ગણનીયમ ન વ્યષ્ટિ માત્ર વિશેષમ દર્શના. ટૂંકમાં આ મનુ શત્રુપાનો દેહ છે એ પણ સમષ્ટિ કોટીનો જ દેહ છે, એને વ્યષ્ટિ કોટીનો ન ગણવો જોઈએ. એ દેહની વિશેષતા બતાવે છે, મનુ શત્રુપાનો દેહ છે એની વિશેષતા બતાવતા આ પછીના શ્લોકમાં કહે છે. સ્ત્રી પુંસ વપુરાધિષ્ઠમ વિરાજ કામિનો યત દેહમન્યત્તત સર્વા સૃષ્ટિરેષા વ્યજાયત. સ્ત્રી પુંસ વપુ આદિષ્ટમ વિરાજ કામિનો યત કામિન વિરાજ સ્ત્રી પુંસ વપુ આદિષ્ટમ જે સ્ત્રી પુંસાત્મકમ વપુ આદિષ્ટમ ઉત્તમ. આગળ સ્ત્રી પુરુષ રૂપ વિરાટ નો મનુષ્યત્રુવા રૂપ કે સ્ત્રી પુરુષ રૂપ વિરાટ નો જે શરીર કહેવામાં આવ્યું, આદિષ્ટમ ઉત્તમ જે કહેવામાં આવ્યું, કામિનો હિ યત તત કામિન વિરાજ એવ દેહ મન્યત દેહાંતરમિતિ. એ આ મનુષ્યત્રુપાનો જે રૂપ દેહ છે એ આ કામના ધરાવનાર વિરાટનો જ બીજો દેહ છે. તો વિરાટ તો કામનાથી યુક્ત છે, માટે આ મનુષ્યત્રુપાનો દેહ જે ઉત્પન્ન એ પણ કામનાથી યુક્ત છે, એ પણ કહેવામાં આવે. તત સર્વા સૃષ્ટિ એષા વિજાયત તત દેહાત એષા પ્રત્યક્ષાદ સિદ્ધા સર્વા સૃષ્ટિ જાતા. એ મનુષ્યત્રુપાના દેહમાંથી આ બધી સૃષ્ટિ જે આપણે અનુભવીએ છીએ એ બધી સૃષ્ટિ જન્મી. તત સર્વસૃષ્ટિ પ્રપંચના, કેવી રીતે મનુષ્યત્રુપાના દેહમાંથી સમગ્ર સૃષ્ટિ જન્મી અને વિસ્તારથી કહે છે. હવે અર્ધનારી શરીરમ તમ નિરીક્ષ પરમેશ્વર વિધાચકાર ભગવાન કીટશુક્તિપુટમ યથા. અર્ધનારી શરીરમ તમ નિરીક્ષ પરમેશ્વર, તે પરમેશ્વર વિરાટ તમ અર્ધનારી શરીરમ નિરીક્ષ્ય. આ વિરાટ પરમેશ્વર, પરમેશ્વર એટલે બધું કરવાને સમર્થ છે, તેને એ અર્ધનારી શરીર જે છે, અર્ધનારી અર્ધ પુરુષ ને અર્ધનારી શરીર છે એનું નિરીક્ષણ કરીને, અર્ધમ નારી શરીરમ જસ્મિન એતાદૃશમ તમ દેહમ દૃષ્ટવા. તો જેમાં અર્ધ નારી છે એવું શરીર, અર્ધ નારી શરીર એટલે શું? અર્ધમ નારી શરીરમ યસ્મિન એતાદશમ, અર્ધ નારી જેમાં નારી અર્ધ છે એવું શરીર એ જોઈને, એટલે પુરુષ અર્ધ પણ છે પણ આ સમાસ બતાવ્યો અર્ધ નારી શરીરમ, અર્ધમ નારી શરીરમ યસ્મિન બહુવિધ સમાસ થયો. એને અડધું નારી શરીર ના જોયું, એને આખું શરીર જોયું જેમાં અડધું નારી છે એ પ્રકારનું શરીર. તો આખું શરીર જેમાં અડધું નારી છે એ પ્રકારનું શરીરનું નિરીક્ષણ કરીને
तम देहम दृष्ट्वा आदेहन जो इन्हें द्विधा चकार भगवान अविराट है इन्हें बे भाग कई ना क्या कीट है सुक्तिपुटम यथा खरे कर दो अगर एक पेली फूटनो डावी क्या वांछी नहीं गई पहली सत्ता न पाना पर पहली पाद नो दरी हाँ सुक्ति का पुटम है पुटम आप चली गया सुक्ति का पुटम 316 श्लोक ने अंदर कीट विशेष है स्वनिश्चंदनम सुक्तिकाम रचयते कोई कीट विशेष एक प्रकार नो कीड़ो पोता है ना जो शरीर में थी जगह ला कहो के रस कहो इमारती शुक्ति का एटले पेली छिपोली रचना करतो है पोता ने आसपास छिपोली अंदर पेलो कीड़ो हो अंदर रचना कर रचे दी ते तो दृष्टांत है ना विहार विराट देहात अन्य एव इतले ए दृष्टांत आप कि पेलो कीड़ो केवी रीते पोताना देह माथी रस द्वारा पोतानी आसपास छिपोली रचना करे તેથી વિરાટે પણ એક બીજા દેહની રચના કરી એટલે પોતાની આસપાસ જાણે બીજા દેહની રચના ના કરી હોય તો આ પ્રકારનું દ્રષ્ટાંત આ ગ્રંથકાર પહેલામાં આપણને કઠોળનું દ્રષ્ટાંત આપ્યું અહીંયા આગળ છીપોળનું દ્રષ્ટાંત આપ્યું કે જેમ કોઈ જીવડું હોય એ પોતાના દેહમાંથી જ ઉત્પન્ન થયેલા રસથી પોતાની આસપાસ છીપોલી રચે એ તો દ્રષ્ટાંત એ ને विराट देहात अन्य एवं मनुष्य देह यदि स्पष्टी भवती तो जीवित पेली छिपोली हो पेला कीड़ा करता जुदी हो मनुष्य देह विराट देह अन्य स्पष्ट थी गये छिपोली दृष्टांत स्पष्ट कर मनुष्य देह है विराट देह अन्य है पोता देह की रचना करे समष्टि रूपत्व भी लोक विशेष आकार विशेष है विराज है मंतव्य है हम तो विराट समष्टि रूप आ समष्टि में कोई आकार ना हो समष्टि कोने कहा बधा आकार ने समावे लेना पर लोक विशेष कोई विशेष लोक नी अंदर आकार विशेष है विराज है मंतव्य है कि विराट ने बड़ो कोई विशेष आकार छे यू मानव जो तो पोतानी आसपास बीजू शरीर रची सके ने પેલો કીડો ક્યારે પોતાની આસપાસ છીપોલે રહેશે કીડાનો પોતાનો આકાર હોય ત્યારે તો વિરાટ પોતાના સિવાય બીજો દેહ ક્યારે રચી શકે વિરાટમાં કોઈ પ્રકારની મર્યાદા હોય તો પોતાના તો એની પછીના દેશની અંદર કોઈ બીજો દેહની રચના કરી શકે ને એટલે આમ તો વિરાટ સમષ્ટિ છે છતાં આપણને કોઈક આકાર છે આપણે કલ્પના કરવી જોઈએ એટલે આકાર વિશેષ હે વિરાજ હે મંતવ્ય હે એ ને इंद्रादिभ्य विद्योपदेशादि सर्वव्यवहार उपपद्येत विराट कहो प्रजापति कहो तो प्रजापति इंद्र विरोचन वगैरह ने उपदेश क्यारे कर सके इस समष्टि देह उपरांत कई देह होव जो आकार विशेष होव जो समष्टि देह में कई आकार होव जो जे द्वारा ये आ प्रकार उपदेश वगैरह कर सके એટલે આ બધાનો સમન્વય આ બધો થવો જોઈએ ટૂંકમાં બધી વસ્તુનો સમન્વય થવો જોઈએ પુરાણનો સમન્વય આ બધા પુરાણનો ઉપનિષદમાંથી પુરાણો બધા રચાય ને આમાંથી પૌરાણિક કથાઓ બધી આવી એટલે સમન્વય બતાવે છે એટલે હવે એ પેલા 320 શ્લોકમાં કહ્યું દ્વિધા ચકાર ભગવાન કીટ કીટ હે શક્તિ પુટમ યથા જેમ પેલો કીડો અંદર રહેલો છે સમા છીપોલીમાં એક સમય એવો હોય જયારે એ છીપોલીને તોડીને બહાર આવી જાય એટલે આપણે છીપોલીના બે અર્ધ મળે જોકે છીપોલીની રચના એ પ્રકારની છે કે એના બે અર્ધા બરોબર થઈ જાય કીટ હે શક્તિ પુટમ યથા એટલે એને પુટ કહેવામાં આવ્યું બે પુટ બે અર્ધામાંથી બનેલું છે તો જે પેલો કીડો છે એ શક્તિકા કે પછી છીપોલીના બે અર્ધાને તોડીને બહાર આવે છે તેવી રીતે આ વિરાડે પણ પેલો મનુ શત્રુપાનો એક દેહ હતો એને દ્વિધા એને બે કરી નાખ્યા મનુ અને શત્રુપા એટલે પુરુષ અને સ્ત્રી એ પ્રકારે બે દેહ કરી નાખ્યા આજે સર્જનની પ્રક્રિયાનું વર્ણન આપણે આગળ જોઈશું કાલે
ओम पूर्णमदः पूर्णमिदं नमो दच्छते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ओम शांति शांति शांति। शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वन्दे भगवन्तौ पुनः पुनः। ईश्वरो गुरुरात्मेवि मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। ॐ शान्ति शान्ति शान्तिः। हरिः ॐ श्रीगुरुभ्यो नमः। हरिः ॐ।
अच्युतानंद गोविंद माधवा अच्युतानंद गोविंद माधवा सच्चिदानंद नारायण हरे सच्चिदानंद नारायण हरे अच्युतानंद गोविंद माधवा अच्युतानंद गोविंद माधवा सच्चिदानंद नारायण हरे कृष्ण कृष्ण मुकुंद जनार्दन कृष्ण गोविंद नारायण हरे कृष्ण गोविंद नारायण हरे कृष्ण गोविंद नारायण हरे गोविंद नारायण